હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 22મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણા ઓફિશિયલ લોગોવાળી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજના 22મી મેના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વર્લ્ડ ડે ફોર કલ્ચરલ ડાયવર્સિટી ફોર ડાયલોગ એન્ડ ડેવલપમેન્ટ, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો આ દિવસ છે વર્લ્ડ ડે ફોર કલ્ચરલ ડાયવર્સિટી ફોર ડાયલોગ એન્ડ ડેવલપમેન્ટ, આની ઉજવણી કરવામાં આવેલી હતી 21મી મેના રોજ. ગઈકાલે આ દિવસની ઉજવણી થઈ હતી. 21 મે 2022ના રોજ આ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. આને ગુજરાતીમાં સંવાદ અને વિકાસ માટે સાંસ્કૃતિક વિવિધતા માટેનો વિશ્વ દિવસ તરીકે ઓળખવામાં આવે છે અને આની સૌથી પહેલી વખત ઉજવણી 2002માં કરવામાં આવેલી હતી. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે આપણે આમાંથી યાદ રાખીશું. હાલમાં જ રાષ્ટ્રીય લુપ્તપ્રાય પ્રજાતિ દિવસ, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? રાષ્ટ્રીય લુપ્તપ્રાય પ્રજાતિ દિવસ છે, બરાબર, આની ઉજવણી 20 મેના રોજ કરવામાં આવેલી હતી. તો આન્સર આવશે આપણો ઓપ્શન એ. તો હાલમાં જ 20 મેના રોજ રાષ્ટ્રીય લુપ્તપ્રાય પ્રજાતિ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. અચ્છા, દર વર્ષે 20મી મે આવે છે? તો કે ના. દર વર્ષે ક્યારે આવે છે? જ્યારે મે મહિનાનો ત્રીજો શુક્રવાર હોય ત્યારે આ દિવસ ઉજવાય છે. તો આ વખતે 20મી મે હતો એટલે આ વખતે આપણે ઉજવ્યું 20મી મેના રોજ. આ વખતે 16મી વખત આ ઉજવીએ છીએ આપણે નેશનલ એન્ડેન્જર્ડ સ્પીસીસ ડે. એન્ડેન્જર્ડ કહેવાય, લુપ્તપ્રાયને અંગ્રેજીમાં શું કહેવાય? એન્ડેન્જર્ડ, બરાબર. તો નેશનલ એન્ડેન્જર્ડ સ્પીસીસ ડે એ 20મી મે આ વખતે જે મે મહિનાનો ત્રીજો શુક્રવાર છે 20મી મે હતો એટલે 20મી મે ઉજવેલું. સૌથી પહેલી વખત આ દિવસ 2006માં ઉજવાયેલો હતો, બરાબર. અને બાકી 2022 માટેની એમાં થીમ યાદ રાખી શકો છો તમે. તો રિકવરિંગ કી સ્પીસીસ ફોર ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન, આ એની થીમ છે. થીમ પણ આપણે ખાસ યાદ રાખીશું. તો 2022 માટેની થીમ છે. ચલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કઈ કંપનીએ પોતાના રોકેટ એન્જિનનું સફળ પરીક્ષણ કર્યું હતું? તો હાલમાં જ સ્કાયરૂટ એરોસ્પેસ છે, એમણે પોતાનું જે રોકેટ એન્જિન છે એનું સફળ પરીક્ષણ કર્યું છે. તો ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ સ્કાયરૂટ એરોસ્પેસ છે, એમના દ્વારા આ રોકેટ એન્જિનનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે. રોકેટ એન્જિનનું નામ છે કલામ 100, બરાબર. વિક્રમ-1 રોકેટના ત્રીજા સ્ટેજમાં ઉપયોગમાં લેવામાં આવશે આ રોકેટને, બરાબર. રોકેટ એન્જિન છે એનું સફળ પરીક્ષણ કરેલું છે. આ કલામ 100 છે, બરાબર, એ રોકેટ એન્જિન છે અને આનો ઉપયોગ આપણે કરવાના છીએ વિક્રમ-1 નામના રોકેટમાં. વિક્રમ-1 નામનું જે રોકેટ છે, બરાબર, એના ત્રીજા સ્ટેજમાં આપણે આ એન્જિન વાપરશું. કલામ 100 નામનું જે એન્જિન છે, બરાબર. અને નામ આપેલું છે ભૂતપૂર્વ આપણા રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામના નામ ઉપર એને નામ આપેલું છે, બરાબર. અને જે ટેસ્ટિંગ કરેલું, પરીક્ષણ કરેલું એ 108 સેકન્ડના સમયગાળા માટે કરવામાં આવેલું હતું. બાકી સ્કાયરૂટ એરોસ્પેસ વિશે યાદ રાખજો, એનું મુખ્ય મથક હૈદરાબાદમાં આવેલું છે. 2018માં આની સ્થાપના થયેલી હતી. ચલો, હાલમાં જ એનડીબીના બોર્ડ ઓફ ગવર્નન્સ એની 7મી વાર્ષિક બેઠકની અધ્યક્ષતા કોના દ્વારા કરવામાં આવેલી હતી? તો એનડીબીના બોર્ડ ઓફ ગવર્નન્સની 7મી બેઠકની અધ્યક્ષતા કરવામાં આવેલી હતી નિર્મલા સીતારમણ દ્વારા. આપણા નાણામંત્રી છે નિર્મલા સીતારમણ, એમણે આની અધ્યક્ષતા કરેલી છે. તો હાલમાં જ બોર્ડ ઓફ ગવર્નન્સ એની 7મી બેઠક છે, વાર્ષિક બેઠક છે, એની અધ્યક્ષતા નાણામંત્રી નિર્મલા સીતારમણે કરેલી છે. આનું 7મું સંસ્કરણ છે એ પણ યાદ રાખશું. કેટલામું સંસ્કરણ છે એવું પણ પૂછે તો 7મું સંસ્કરણ છે. અને બાકી આની થીમ પૂછી શકે તમને પરીક્ષામાં. તો આની થીમ છે એનડીબી ઓપ્ટિમાઇઝિંગ ડેવલપમેન્ટ ઇમ્પેક્ટ, આ એની થીમ છે. એનડીબી નું પૂરું નામ પૂછી શકે તમને, ન્યૂ ડેવલપમેન્ટ બેંક, આ એનું પૂરું નામ છે.
બ્રિક્સ દેશોની બેંક છે, એમાં બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકાનો સમાવેશ થાય છે. બે નવા દેશ છે એનડીબીમાં જોડાયા છે, એમનું નામ છે યુએઈ અને બાંગ્લાદેશ. એનડીબીની સ્થાપના 15 જુલાઈ 2014 ના રોજ થયેલી હતી. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, કયા રાજ્ય ખાતે બુદ્ધ વનમ તરીકે ઓળખાતા બૌદ્ધ સ્થળનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? આ તેલંગાણામાં કરવામાં આવેલું છે. તેલંગાણામાં બુદ્ધ વનમ નામનું એક સ્થળ છે, બૌદ્ધ સ્થળ, એનું ઉદ્ઘાટન કરેલું છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ બૌદ્ધ સ્થળનું ઉદ્ઘાટન આ તેલંગાણા ખાતેથી કરવામાં આવ્યું છે. તેલંગાણામાં કઈ જગ્યાએથી? નાલગોંડા જિલ્લા ખાતેથી. બરાબર. ભારત શ્રીલંકાના સાંસ્કૃતિક વિનિમય કાર્યક્રમ હેઠળ છે શ્રીલંકા સરકાર છે એમના દ્વારા અવકાના બુદ્ધ પ્રતિમા છે જે 27 ફૂટ ઊંચી છે અને ધમ્મા બેલની પ્રતિકૃતિ છે એ આમાં દાનમાં આપવામાં આવેલી છે આના માટે. બરાબર. તો કયા દેશે આ દાનમાં આપેલું છે એવું પણ પૂછી શકે તમને, તો યાદ રાખજો શ્રીલંકાએ આપણને ભારતને દાનમાં આપેલું છે. બરાબર, ભેટ આપેલી છે. તો શ્રીલંકાની સરકારે આ બુદ્ધ વનમ પરિસરમાં સિમહાલા વિહાર છે એ સંકુલ બાંધવામાં પણ આની અંદર રસ દાખવેલો છે અને આ કઈ શૈલીમાં બાંધવામાં આવશે? અમરાવતી શૈલીની અંદર. તો આ પ્રશ્ન એમ પણ પૂછે કઈ શૈલીનો ઉત્તમ નમૂનો છે, તો અમરાવતી શૈલી. ઓકે. આની જે પહોળાઈ છે બરાબર એ 42 મીટર છે અને જે ઊંચાઈ છે બરાબર હાઈટ એ કેટલી છે? 21 મીટર. તો આ બૌદ્ધ સ્તૂપ છે બરાબર. આ તમે જોવો છો ઇમેજની અંદર, આ પ્રકારનો બૌદ્ધ સ્તૂપ છે. બરાબર. તો આટલું આમાંથી આપણે ખાસ યાદ રાખીશું. આંતરરાષ્ટ્રીય ચા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? હાલમાં જ. તો હાલમાં જ આંતરરાષ્ટ્રીય ચા દિવસ આ પણ 21મી મે ના રોજ ઉજવાયેલો. આન્સર આવશે 21 મે. 21 મે 2022 ના રોજ હાલમાં જ છે ઇન્ટરનેશનલ ટી ડે અથવા આંતરરાષ્ટ્રીય ચા દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન છે એમના દ્વારા આ દિવસ ઉજવાય છે. બરાબર. અને સૌથી પહેલી વખત આ દિવસ છે 2020માં ઉજવાયેલો. વિશ્વમાં ચાનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે એવું કદાચ પૂછે તમને, તો આ વિશ્વમાં સૌથી વધુ ઉત્પાદન થાય છે ચીનમાં. બરાબર. બીજા ક્રમ ઉપર ભારત આવે છે ચીન પછી. અને ભારતમાં સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? આસામમાં. આસામ રાજ્યમાં ચાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. સૌથી પહેલો ચાનો જે ટેગ કઈ ચાને મળેલો છે? દાર્જિલિંગની ચાને. આ પણ યાદ રાખજો. દાર્જિલિંગ ક્યાં આવેલું છે? પશ્ચિમ બંગાળમાં આવેલું છે. બાકી ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ આપણે તો FAO એનું પૂરું નામ થાય ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. સ્થાપના 16 ઓક્ટોબર 1945 ના રોજ થયેલી અને મુખ્ય મથક એનું ઇટલીના રોમમાં આવેલું છે. ચર્ચા કરી આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી એમણે જાહેર ફરિયાદો છે એના નિરાકરણ માટે લોક મિલની યોજના શરૂ કરી છે? આ યોજના શરૂ કરી છે પંજાબ રાજ્યની સરકારે. મેડમ તુસાદ મ્યુઝિયમ છે આ વિશ્વના ઘણા બધા શહેરોની અંદર તમને જોવા મળશે, ઘણા બધા દેશોમાં છે. તો મેડમ તુસાદ મ્યુઝિયમ છે એ ભારતના કયા શહેરમાં શરૂ થયું છે? આ ભારતના નોઈડામાં શરૂ કરવામાં આવ્યું છે. વુમન્સ બોક્સિંગ વર્લ્ડ ચેમ્પિયનશિપ અથવા તો વુમન્સ વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપ એમાં 2022માં કઈ ભારતીય મહિલા ખેલાડી છે એમણે ગોલ્ડ હાંસલ કર્યો છે? તો નિખાત ઝરીન છે એમણે આમાં ગોલ્ડ મેડલ મેળવેલો છે. તાજેતરમાં ભારતનું કયું રાજ્ય છે ભારતનું પ્રથમ રાજ્ય માલિકીનું ઓટીટી પ્લેટફોર્મ સી સ્પેસ લાવશે? આ ભારતનું પહેલું એવું રાજ્ય છે જે પોતાનું ઓટીટી પ્લેટફોર્મ લાવશે અને આનું નામ શું છે? કેરળ. ઓટીટી એટલે શું? બરાબર. તમે નેટફ્લિક્સ જોવો છો, એમેઝોન પ્રાઇમ જોવો છો. બરાબર. આ બધા શું છે? ઓટીટી પ્લેટફોર્મ છે. બરાબર. કેવા છે? ઓટીટી પ્લેટફોર્મ. બરાબર. તો એવું પોતાનું એક રાજ્ય છે જે પોતાનું ઓટીટી પ્લેટફોર્મ લાવે છે, એનું નામ છે સી સ્પેસ. ઓકે. આ રાજ્ય છે કેરળ. ખાસ યાદ રાખશું કેરળ. કેરળમાં હાલમાં જ ત્રિશુલપુરમ તહેવાર ઉજવાયેલો હતો વડક્કુનાથન મંદિરની અંદર. આ પણ યાદ રાખીશું. કેરળે કારવા ટુરિઝમની શરૂઆત કરેલી છે. બરાબર. આ બધા અગત્યના પોઈન્ટ છે જે આપણે યાદ રાખીશું. હાલમાં જ છે સંઘાઈ સહયોગ સંગઠન એની રિજનલ એન્ટી ટેરર સ્ટ્રક્ચરની બેઠક છે એની અધ્યક્ષતા વર્ષ 2022 માટે કયો દેશ કરશે? આની 2022ની બેઠકની અધ્યક્ષતા કરશે આપણો દેશ ભારત. તો આન્સર આવશે ભારત. તાજેતરમાં દેશનો પહેલો ગ્રામીણ આદિવાસી ટેકનિકલ પ્રશિક્ષણ કયા રાજ્યમાં સ્થાપવા અંગે જાહેરાત કરવામાં આવેલી છે?
તો આ મધ્યપ્રદેશમાં તપાસે ભોપાલ ખાતે, તો આન્સર આવશે ભોપાલ, મધ્યપ્રદેશ. ઇન્સાકોગ ભારતના પાડોશી દેશો છે એની સાથે આનો વિસ્તાર કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેરાત કરેલી છે. આ શેની માહિતી મેળવવા માટેની પહેલ છે? તો કોરોના વાયરસ અંગેની જાણકારી મેળવવાની એક પહેલ છે ઇન્સાકોગ, અને આની સ્થાપનામાં 3-4 ઇન્સ્ટિટ્યૂટનો ફાળો છે. એક તો ડીબીટી, ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી, ત્યાર પછી CSIR નો પણ આમાં ફાળો છે, ICMR નો પણ ફાળો છે, અને સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલયનો પણ આમાં ફાળો છે આની સ્થાપના. તો 3-4 સંસ્થાઓ મળીને આની સ્થાપના કરી છે આપેલની. 1ES 1927+654 આ તાજેતરમાં ચર્ચામાં હતું. આ શું છે? આ એક ગેલેક્સી છે, બરાબર. આ આંકડો યાદ રાખજો ગેલેક્સી માટે. અને આ ગેલેક્સી છે ધરતીથી 236 પ્રકાશ વર્ષ દૂર છે, બરાબર. તો હાલમાં જ આનો અભ્યાસ છે વૈજ્ઞાનિકો કરી રહ્યા છે, જેના કારણે અત્યારે આ ન્યૂઝમાં છે. એડેનો વાયરસ ચર્ચામાં તો હાલમાં જ આ કયા રોગ સાથે સંકળાયેલો છે? તો હેપેટાઇટિસ C રોગ સાથે સંકળાયેલો છે, જે જેનાથી લીવરને લગતા રોગો થાય છે. તો આટલું આવશે. તો આજનો વિડીયો અહીં પૂરો થાય છે 22મી મેનો. મળીએ આવતીકાલે 23મી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.